ફોન કરશો, પ્લીઝ ટેલ અસ યોર નેમ. આઈ પ્રિઝ્યુમ દેટ વોઝ દક્ષાબેન, બટ I would like to listen to your name there. But going back here, પછી I think Rutesh bhai talked about something very important called self-learning, સ્વાધ્યાય ની એમને જે વાત કરી. થોડુંક અહીંયા સમય લેતા પણ હું મારું એક અંગત અનુભવ તમારી સાથે પીરસવા માગું છું. 10મા ધોરણ સુધી મેં ઇન્ડિયામાં મારું ભણવાનું થયું. 10મા ધોરણ મેં પટિયાલામાં એક સ્કૂલમાં કર્યું હતું સેન્ટ્રલ બોર્ડથી. પછી 11મા 12મા ધોરણ જ્યારે કરવાનું થયું ત્યારે મારા ફાધરની ટ્રાન્સફર તો નહીં કહેવાય પણ એમને એક વિદેશમાં આફ્રિકામાં નોકરી કરવાની એમને એક તક મળી હતી, એટલે અમે બધા ત્યાં ગયા હતા. એન્ડ દેન આઈ વોઝ એનરોલ્ડ વિથ સમથિંગ કોલ્ડ ધ યુનિવર્સિટી ઓફ લંડન. યુનિવર્સિટી ઓફ લંડનમાં જનરલ સર્ટિફિકેટ ઓફ એજ્યુકેશનના એ લેવલ એક્ઝામ્સ હોય છે. એ લેવલ એટલે એડવાન્સ લેવલ, 12મા ધોરણના સમકક્ષ, ઇક્વિવલન્ટ. તો ત્યાં એવું હતું કે અવારનવાર યુકે જવાનું રહેતું હતું, એટલે ટેક્સ્ટ બુક્સ બધા સારામાં સારા મળ્યા. પણ ત્યાં આઈ હેડ ટુ વર્ચ્યુઅલી સ્ટડી ફોર ધી entire A-level syllabus on my own. And looking back, I think the concepts that I understood there, whether it was of mathematics, chemistry, physics, laboratory પણ હતી જતા, but I think that foundation that I was able to understand by learning on my own was possibly the most enjoyable and the most impressionable one. એટલે હજી સુધી જે હાર્વર્ડમાં પણ જ્યારે ભણવા ગયા તો I found that many of my basic mathematics concepts were very clear. So I could not agree more with you. તમારી વાત તદ્દન સાચી છે. અને એક રિસર્ચ પણ બતાવે છે કે શિક્ષણની અંદર there are 4 components, 4 અંગભૂતો છે. One is self learning, જાતે આપણે શું કરીએ, અને 1/4 એમાં યોગદાન શિક્ષકનું હોય છે. એટલે ઘણી વખતે આપણને એમ થાય કે આપણે જ બધું કરી રહ્યા છે એઝ અ ટીચર. એવું કદાચ નથી. 1/4 is the contribution by the teacher, 1/4 by the environment, બરાબર છે, એન્ડ 1/4 બાય યોર પિયર્સ. એટલે એકબીજા પાસે વિદ્યાર્થી ક્લાસમાં જે તમે વાત કરી એક્ટિવ એન્ડ પેસિવ લર્નિંગ, એક તરફી માત્ર લેક્ચર આપવામાં આવે એમ ન કરતા જે ઇન્ટરેક્ટિવ સ્ટુડન્ટ્સ સાથે પણ ક્વેશ્ચન રેસિપ્રોકેશન જે તમે વાત કરી 84 પહેલાં હતું, હવે નથી, ઓલ ધોઝ ઇશ્યુઝ, દેટ ઇઝ ઓલ્સો contributing to this. Therefore I couldn't agree more. તો એને પણ આપણે આમાં let us make it within this choice based credit system ઢાંચા, એ ફ્રેમવર્કની અંદર let us give a lot of emphasis on self learning projects, regular tests. એનો અર્થ નથી કે ટેસ્ટ નહીં, કંઈ નહીં. People have to be tested, but let them also do group work. મેડમ વન સેકન્ડ, સુરેન્દ્રનગર ઇઝ ઓનલાઈન. Sure. યા, સુરેન્દ્રનગરના મિત્રો વાત કરે. હાજી, ગો અહેડ. હેલો. હા બોલો, સાંભળીએ છે. હાજી સાહેબ, એક મિનિટ. હાજી સાહેબ, નમસ્કાર. નમસ્કાર. પોતાની ઓળખાણ આપજો, પછી પ્રશ્ન કરજો કે સૂચન લિબરી આપજો. કોલેજમાંથી બોલું છું. જી. કમલભાઈ જોશીનું ઈમેલ એડ્રેસ અમારે જોઈતું હતું जी कमल માહિતી जोशी આપવા માટે. सर kamaljoshi.highereducation@gmail.com. તમારો કોઈ બીજો પ્રશ્ન છે? ના જી, અચ્છા, તમને આ ચર્ચામાં મજા આવે છે? આવે. અચ્છા, તમે કેટલા લોકો બેઠા હશો આ ચર્ચા સાંભળવા માટે અત્યારે? અમારી કોલેજનો આખો સ્ટાફ અને વિદ્યાર્થીઓ બધા. ઓકે, સંખ્યા કેટલી હશે? હાજી, સંખ્યા કેટલી હશે? આપનો અવાજ થોડો ઓછો સંભળાય. નંબર કેટલા હશે તમારા બધા વિદ્યાર્થીઓ? કેટલા જણા બેઠા છો ત્યાં આગળ? સંખ્યા? એટલે અત્યારે તો અમે આ પેલો ઈમેલ ટાઈપ કરતા હતા, એટલે ત્યાં ડીસીએચ ઉપર નથી અમે. અચ્છા, હા. Thank you. Thank you. Have last 2 points which I want to cover. One was extremely important. I forget who mentioned it. I think probably it was about this whole concept of examination reform. હવે એક્ઝામિનેશન જે છે કદાચ આપણી એક એવી ટેવ બની ગઈ છે કે ગોખણ પદ્ધતિ અને જે વોમિટિંગ આઉટ, રિગર્જિટેટિંગ, એવી એક સિસ્ટમ છે. પણ આઈડિયલી એક્ઝામિનેશન શુડ ટેસ્ટ નોલેજ, અન્ડરસ્ટેન્ડિંગ, સ્કિલ્સ, એપ્લિકેશન, એ બધું એની અંદર હોવું જોઈએ, જે કદાચ મોટા પ્રમાણમાં નથી થતું. બિકોઝ આઈ થિંક લાઇક હી સેડ 4 hours before the exam, possibly that's a bit of an exaggeration. કદાચ 4 દિવસ હોય કે 4 અઠવાડિયા હોય, but people just at the last minute mug something up and go and vomit it out. And then અને મને બહુ નવાઈ લાગી શરૂઆતમાં, કેમ કે અહીંયા આવતા પહેલાં હું માધ્યમિક શિક્ષણમાં કામ કરતી હતી, તો ત્યાં અમે જ્યારે આચાર્યશ્રીઓ સાથે કે કંઈ બેઠક કરતા તો પૂછતા કે પાસ પર્સન્ટેજ કેટલી છે તમારા સ્કૂલની? તો ઘણા લોકો કહેતા 100% પાસ, કોઈ કહે કે 40% પાસ. એટલે એ રીતે ABCD વર્ગીકરણ કરતા. અહીંયા મારી પહેલી મીટિંગ થઈ, બધા યુનિવર્સિટીમાંથી જે રજિસ્ટ્રાર્સ અને ત્યાંના પ્રતિનિધિઓ હતા, તો મેં યુનિવર્સિટી વાઇઝ આઈ વોન્ટેડ ટુ નો ધ પર્સન્ટેજ ઓફ પાસ જે થયું, તો બધા એકદમ 90-95% ઉપર કહે. તો આઈ વોઝ વેરી સરપ્રાઇઝ. આઈ સેડ કાં તો બહુ જ ઉત્કૃષ્ટ બધું ચાલી જ રહ્યું છે, પછી એમાંથી એક જે સાચા હતા
એમને થોડુંક મને જોઈને કહ્યું બહુ સિન્સિયરલી કે આમાં નાપાસ થવા બહુ મહેનત કરવી પડે. So I hope, I don't know, but I guess that's the story. અને જે ટેક્સ્ટ બુક્સ છે એની જગ્યાએ ગાઈડ બુક્સ, ચાવી બુક્સ, I think that is what is prevalent, which ought to change. We ought to have better quality textbooks. એટલે આજે જે તમે બીજી પણ વાત કરી, I think સોની સાહેબે, કે I understand that primary, secondary and possibly even the family atmosphere, કે આપણે ક્વેશ્ચન જે પૂછે છે કોઈ એને આપણે બિલકુલ ઇન્સલ્ટ પણ કરીએ છીએ, એટલે the child or person gets scarred for life. But be that as it may, what do we do? You can make a difference. And that is where, I know that is the situation, but આપણે બધું, if we keep pointing that, that didn't happen and therefore there's no end to that story. But can we make a difference? અને અત્યારે જ્યારે શૈક્ષણિક વર્ષની શરૂઆત થઈ છે, can all of you actually have a meeting with your students in the manner that we are doing today? And I think your presence will make a lot of difference. કેમ કે as a principal, if you encourage them to be open about questions, કોઈ પણ question stupid નથી હોતો. That's the first thing, let them get it straight. There's no harm in asking questions, because I think that is where learning really happens. And you should have the patience to very carefully attend to their question, listen to it fully, answer it. You can't rubbish it and say કે ના આવો પ્રશ્ન પૂછાય નહીં. Even if a child may seem a little, of a naughty nature or trying to harass you, maybe you have to deal with him or her separately in a nice manner. But that is the whole art of being a teacher. So on this note, ફરી આપમાંથી જેટલા લોકો અહીંયા બેઠા છો, આજે જોઈ રહ્યા છો, ઇન્ટર્નશિપ એટલે રિસર્ચ માટે અથવા તો કોઈ ઇન્ડસ્ટ્રી લિંકેજ સાથે કરવું હોય તો એમાં આપના શું વિચાર છે? અમને પોસ્ટકાર્ડથી મોકલી શકશો, એડ્રેસ આપણે આપી દઈએ છેલ્લે, અથવા ઈમેલ પર પણ તમે મોકલી શકો છો આ કાર્યક્રમને. બીજું છે પરફોર્મન્સ ઇન્ડિકેટર્સ, એના બારામાં પણ તમારા કોઈ સજેશન્સ હોય તો વી વુડ લાઇક ઇટ. ગાઈડશિપ અને રિસર્ચ માટે, as we had discussed today, we would like both of you to give us, along with Dalal Saab, some kind of guidelines on the lines of UGC and so on. And even for internship, I would request Bharat Bhai and Rutesh Bhai to suggest, કેમ કે internship પણ કોઈ આજે નવી કોન્સેપ્ટ નથી, વિશ્વભરમાં થઈ જ રહ્યું છે, but how do we contextualize it? આપણી સ્થળ સ્થિતિ સંજોગોને અનુકૂળ કઈ રીતનું એક સિમ્પલ ઢાંચો બનાવીએ જેથી કે પ્રિન્સિપલ્સની પાસે સ્વતંત્રતા પણ રહે. થોડું આપણે બધું અહીંથી ઠોકી બેસાડ્યું એવું પણ આપણે પ્રતીતિ પણ નથી કરવા માંગતા, ઈચ્છા પણ ઇરાદા પણ બિલકુલ એવું નથી. But we empower them to be able to do this. So can we think of that? The third item was about examination reform. તો જે અત્યારે એમને વાત કરી કે નોલેજ, સ્કિલ્સ, એપ્લિકેશન, અન્ડરસ્ટેન્ડિંગની ટેસ્ટિંગ થવી જોઈએ, એમાં પણ આપના શું વિચારો છે? કે પછી અત્યારે જે પરીક્ષા પદ્ધતિ ચાલે છે એવું જ કરવું છે? કેમ કે વિદેશના બધા આવે છે અને in a competition, in a world of competitiveness, do we want to be swallowed up by them, or do we want to really stand up and show that we are absolutely capable, we are good, we are excellent? And this is a crossroads. Decision and a choice આપણા હાથમાં છે. On that note, I would like to complete here, but we look forward to hearing from all of you. યસ, કમલભાઈ. થેન્ક યુ વેરી મચ મેડમ. સમય આપણે જે નિશ્ચિત કર્યો હતો એના કરતાં 15 મિનિટ વધી ગયો છે. અને દોસ્તો, આ અહીંયા પડદો પડે તે પહેલાં એક વાત કહી દઉં કે આના પછીનું સેશન 5 મિનિટના બ્રેક પછી ચાલુ રહેશે. ને અત્યારે આપણી સાથે સ્ટુડિયોમાં કોમર્સ ફેકલ્ટીના આચાર્યશ્રીઓ હાજર છે અને આ જ રીતના કોમર્સ ફેકલ્ટીના પ્રશ્નો અને એમના પણ ઇનપુટ્સ હાયર એજ્યુકેશનમાં ગુણવત્તા વધારવા માટે આપણે શું શું કરી શકીએ એ વિશે આ ચર્ચા ચાલુ રાખીશું 5 મિનિટના વિરામ પછી. હું ખૂબ ખૂબ આભાર માનું છું કમિશનર હાયર એજ્યુકેશન શ્રીમતી જયંતિ રવિનો કે એમણે પોતાનો અમૂલ્ય સમય અહીંયા આપણને ફાળ્યો. આપ સૌ આચાર્યશ્રીઓનો કમિશનર કચેરી વતીથી હું આભાર માનું છું, પુરોહિત સાહેબનો આભાર માનું છું, અને સુભાષભાઈ જેમણે સમગ્ર કાર્યક્રમનું સંચાલન પોતાના ખભા પર ઉચકી લીધું અને સરસ મજાની આ ચર્ચાને એક નવી દિશા આપી, એ માટે આપનો પણ આભાર. 5 મિનિટના ટૂંકા વિરામ પછી આપણે ફરીથી અહીંયા મળીશું અને આ ચર્ચાને આગળ વધારીશું. થેન્ક યુ વેરી મચ.